Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. हरे कृष्णा। हरे कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। दंडवत प्रणाम, खूब खूब स्वागत। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, हरे दंडवत कृष्ण प्रणाम। प्रभु जी। આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે ઇસ્કોન શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી। हरे कृष्ण प्रभु। હરે કૃષ્ણ, हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ, દંડવત પ્રણામ। બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। प्रभु जी, હરે કૃષ્ણ, दंडवत प्रणाम। હરે કૃષ્ણ, દંડવત પ્રણામ। हरे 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 राम, हरे राम। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रील प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद।
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण प्रभु। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य तं चैव नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः शृण्वतां स्वकतः कृष्णः श्रवणकीर्तनः श्रवणकीर्तनः विधीयन्तस्तो ह्यभद्राणि विधीयन्तः स्तुत्यभद्राणि भद्राणि विधुनोति प्रीत्सिताम् विधुनोति सुरेत्सिताम् नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु नित्यं भागवत सेवया नित्यं भगवत सेवया भगवती उत्तम श्लोके भगवती श्लोके भक्तिर्भवति नैष्टिकी भवति नैष्ठिकी तम श्लोक भगवान श्री कृष्ण चरण कमलों में नैष्ठिकी भक्ति ની પ્રાપ્તિ થાય છે. શેનાથી? નિત્યમ ભાગવત, નિત્ય શ્રીમદ ભાગવતમ નું સેવન કરવાથી અને બધું જ અભદ્ર કલ્યાણ સુખ દૂર થાય છે. So why not to take the benefit? ચાલો, let us start. ઘણા બધા લોકો વિડિયો ઓન સાથે હવે જપ કરવામાં જોડાય છે. So thank you very much. You can add જો મારામાં લિસ્ટમાં ના હોય તો અમરીશ પ્રભુ, અલ્પા ગૌરજી, અનિતા માતાજી, અતુલા માતાજી, હેતલ મિસ્ત્રી માતાજી, વિજયા ઝાલા માતાજી, જલ્પા માતાજી, ગીતા માતાજી, નિર્મલા માતાજી, કીર્તિ કુમાર બારૈયા પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ, સુરેશભાઈ પ્રભુ, વેલુભા વાઘેલા પ્રભુ, શોભા માતાજી, જયેશ ડોડિયાજી, અને ફોર સ્મોલ ટાઈમ બાપુ ઓલ્સો. ઓકે, તમે જેટલી માળા કરતા હોય એટલી સાથે વિડીયો ઓન કરીને કરવાથી એકબીજાને પ્રેરણા મળે છે અને ખૂબ એક સાથે જપ કરવાનું ભગવાન પણ એપ્રિશિએટ કરે છે. જ્યારે પ્રચેતાસ આપણે ભાગવતમમાં આગળ આવશે. પ્રચેતાસ કોણ છે? રાજા પ્રાચીન બહિસાતના પુત્રો છે અને એ બધાને એમના પિતા આદેશ આપે છે કે જાઓ, પહેલા તમે તપ કરો અને પછી ભગવાનનો આદેશ મેળવીને તમે આ પૃથ્વી ઉપર શાસન કરજો. તો તપ કરવા માટે સમુદ્રના પેટાળમાં જતા રહે છે અને ત્યાં આગળ તપ કરે છે અને ભગવાન આવે છે તો ભગવાન એટલા ખુશ થઈ જાય છે. ભગવાન કહે છે કે તમારા વચ્ચેની જે સંવાદિતા છે, હાર્મની છે, એકબીજા પ્રત્યેનો જે અગાઢ વિશ્વાસ, પ્રેમ અને જે સુહૃદતાની ભાવના છે એનાથી હું ગદગદ થઈ ગયો છું. ભગવાન કહે છે તમે માગે તો માગો, તમારે જે જોઈએ તે માગો એમ. એટલે જ્યારે આપણે સાથે મળીને
કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે ભગવાન એને ખૂબ એપ્રિશિએટ કરે છે. હી લવ્સ ધેટ, રાઈટ? ધેટ્સ વાય અવર મૂવમેન્ટ ઇઝ અ સંકીર્તન મૂવમેન્ટ. ચાલો લેટેસ્ટ આજે 47મા શ્લોકનું આપણે ચર્ચા કરીશું. અને ભીષ્મ પિતામહ જે છે એ મહાપ્રયાણ કરી ગયા પછીની ઘટનાઓ અથવા પછીના પ્રસંગોનું વર્ણન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 47. તુષ્ટુર્મુનયોરિષ્ટાઃ કૃષ્ણં તદ્બ્રૂય નામભિઃ તતસ્તે કૃષ્ણ હૃદયઃ સ્વાશ્રમાન પ્રયયુઃ પુનઃ તુષ્ટુર્મુનયોરિષ્ટાઃ કૃષ્ણં તદ્બ્રૂય નામભિઃ તતસ્તે કૃષ્ણ હૃદયઃ સ્વાશ્રમાન પ્રયયુઃ પુનઃ તુષ્ટુર્મુનયોરિષ્ટાઃ કૃષ્ણં તદ્બ્રૂય નામભિઃ તતસ્તે કૃષ્ણ હૃદયઃ સ્વાશ્રમાન પ્રયયુઃ પુનઃ પ્રભુજી જેમને ગઈકાલનો શ્લોક લીડ ના કર્યો હોય તે લોકો, તે પ્રભુજી પ્રભુજી એક કરેક્શન છે, તદ ગુહ્ય નામ અભિ. મિસ્ટેક છે એમ ને સ્પેલિંગમાં? તદ ગુહ્ય છે, ગુડ લખ્યું છે પણ ગુરુ જેવું લાગે છે. શબ્દાર્થમાં ગોહ્ય જ છે. કૃષ્ણમ તદ ગુહ્ય નામ અભિઃ. સારું, પ્લીઝ હવે પછી જે રિસાઇટ કરાવવાના છે પ્લીઝ ટેક કેર. તદ ગુહ્ય નામ ભી. ઓકે. અને ગઈકાલે જેમને ન કરાવ્યો હોય, ગઈકાલનો શ્લોક લીડ નહીં કર્યો હોય, એવા પાર્ટિસિપન્ટ્સ મોસ્ટ વેલકમ. પ્રભુજીસ ફોલોડ બાય માતાજીસ. ઓકે, ગઈકાલે ન કર્યો હોય એ. ચાલો. તુષ્ટુર્મુનયો હૃષ્ટા કૃષ્ણં તદ્ગુહ્ય નામભિઃ તસ્તે કૃષ્ણ હૃદયા સ્વાશ્રમાન પ્રયયુઃ પુનઃ પ્રભુજી માંથી લગભગ બધાએ ગઈકાલનો શ્લોક બોલાવ્યો હતો, રાઈટ? તૃષ્ટુર્મુનયો હૃષ્ટાઃ
कृष्णं तद्गुह्यनामभिः ततस्ते कृष्ण हृदयाः स्वाश्रमान् प्रवयुः पुनः માતાજી માંથી જેમને ગઈકાલે નહીં બોલાયો હોય तुष्टुर्मुनयो रुष्टाः कृष्णं तद्गुह्यनामभिः ततस्ते कृष्ण हृदयाः स्वाश्रमान् प्रययुः पुनः तुष्टुर्मुनयोरुष्टा कृष्णं तद्गुह्यनामभिः ततस्ते कृष्ण हृदया स्वाश्रमान् प्रययुः पुनः तुष्टु तुष्टु लीना माता जी लीड करो। तुष्टुर्मुनयोरिष्टाः तुष्टुर्मुनयोरिष्टाः कृष्णं तद्गुह्यनामभिः ततस्ते कृष्ण हृदयाः स्वाश्रमान् प्रययुः पुनः तुष्टुर्मुनयोरिष्टाः कृष्णं तद्गुह्यनामभिः ततस्ते कृष्ण हृदयाः आश्रमान् प्रययुः पुनः આઈ થિંક બધાએ બોલાવી લીધું છે. હા જિગ્નેશ દરબાર પ્રભુ બોલો. બોલાવી દીધો પ્રભુ મેં. હા ભાવાર્થ માટે. તમે આજે ભાવાર્થ વાંચજો. બરાબર છે. ભાગવતમ background noise please control. સો બધાને એકાદશીના દિવસે સવારના બ્રહ્મ મુહૂર્તમાં જપ કરવા માટે નિમંત્રણ છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ આવાહન કર્યું છે કે 17મી તારીખે 1000 લોકો થઈ શકે છે જપ કરવામાં સાથે.
તો આપણે પણ આ મહાન જપ યજ્ઞમાં આપણી આહુતિ આપવા માટે પહોંચી જઈએ ટાઈમસર, વિડીયો ઓન રાખીને. અને પેલા બ્રહ્મચારી કેવી રીતે જપ કરતા હોય, ઘણા બધા પાર્ટિસિપન્ટ સરસ રીતે જપ કરે છે, એઝ ઇફ લાઈક બ્રહ્મચારીણી હોય એવી રીતે એકદમ એલર્ટ પોઝિશન અને તન્મયતાપૂર્વક, ખરેખર પ્રેરણાદાયક. તો બધાને વિનંતી છે, પ્લીઝ ફોલો ધેમ. શબ્દાર્થ: તુષ્ટ વુહુ, સંતુષ્ટ થયેલા. મુનયઃ, મહર્ષિ વ્યાસદેવ વગેરે મહર્ષિઓ. હૃષ્ટઃ, ખુશખુશાલ. કૃષ્ણમ, પરમ ઈશ્વર ભગવાન કૃષ્ણને. તત, તેમના. ગુહ્ય, ગુઢ. નામ ભીહી, તેમના પાવન નામ વગેરેથી. તતઃ, ત્યાર પછી. તેઓ. કૃષ્ણ હૃદયા, ભગવાન શ્રી કૃષ્ણને હંમેશા હૃદયમાં રાખનારા. સ્વ આશ્રમાન, પોતપોતાના આશ્રમે. પ્રયયુહુ, પાછા ગયા. પુનઃ, ફરીથી. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત શિલા પ્રભુપાદ કી જય. પછી બધા ઋષિ મુનિઓએ ત્યાં હાજર રહેલા ભગવાન શ્રી કૃષ્ણનું ગૂઢ વેદ મંત્રોથી મહિમાગાન કર્યું. ત્યારબાદ સૌ પોતપોતાના હૃદયમાં નિરંતર ભગવાન શ્રી કૃષ્ણને ધારણ કરીને પોતપોતાના આશ્રમે પાછા ગયા. હરિબોલ. ચાલો જિગ્નેશ પ્રભુ. ભાવાર્થભાઈ શ્રી અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ કી જય. ભગવાનના ભક્તો હંમેશા ભગવાનના હૃદયમાં હોય છે અને ભગવાન હંમેશા ભક્તોના હૃદયમાં હોય છે. ભગવાન તથા તેમના ભક્તો વચ્ચેનો એ મધુર સંબંધ છે. ભગવાન માટેના શુદ્ધ પ્રેમ અને ભક્તિને લીધે ભક્તો હંમેશા પોતાનું હૃદયમાં તેમનું દર્શન કરે છે. ભગવાનને કંઈ કરવાનું છે કે કંઈ ઈચ્છવાનું હોતું નથી, તેમ છતાં તેઓ પણ પોતાના ભક્તોના કલ્યાણમાં હંમેશા લાગેલા રહે છે. સામાન્ય જીવો માટે તો તેઓ તેમના બધા કર્મોના અને તેમના ફળો માટેના કુદરતી નિયમ જ છે, પણ ભગવાન પોતાના ભક્તોને સન્માર્ગે દોરવા હંમેશા આતુર હોય છે. તેથી ભક્તો ભગવાનની પ્રત્યક્ષ સંભાળ હેઠળ હોય છે અને ભગવાન પણ સ્વેચ્છાએ પોતાની જાતને માત્ર પોતાના ભક્તોની સંભાળ હેઠળ મૂકે છે. વ્યાસદેવના નેતૃત્વમાં ત્યાં આવેલા બધા ઋષિ મુનિઓએ ભગવાનના ભક્તો હાજર હતા અને તેથી અગ્નિ સંસ્કાર થઈ ગયા પછી તેમણે સૌએ ત્યાં વ્યક્તિગત રીતે હાજર રહેવા ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે વેદ મંત્રોનું સ્તવન કર્યું. બધા વેદ મંત્રો ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે ગવાય છે. આ વાત ભગવદ્ ગીતા 15.15 પણ સમજાવી છે. બધા વેદો, ઉપનિષદો, વેદાંત વગેરે માત્ર તેમની જ શોધમાં છે અને બધા મંત્રો માત્ર તેમનો મહિમા કરવા માટે છે. તેથી ઋષિઓએ આ હેતુ માટે ઉચિત એવા કર્મો કર્યા અને પછી તેઓ આનંદપૂર્વક પોતાના આશ્રમે જવા માટે ઉપડ્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામ્ને. નમસ્તે સરસ્વતી દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શિલા પ્રભુપાદ કી જય. બહુ સરસ અહીંયા ભાવાર્થ છે અને રિયલી આપણને પ્રેરણા આપેલો છે.
પ્રભુપાદ શરૂઆત કરે છે કે ભગવાનના ભક્તો હંમેશા ભગવાનના હૃદયમાં હોય છે અને ભગવાન હંમેશા ભક્તોના હૃદયમાં હોય છે. વેરી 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 ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ. આગળ ભાગવતમમાં સેમ સ્ટેટમેન્ટ ભગવાન ફરીથી પણ કરે છે અને ભગવાન ભગવદ્ ગીતામાં તો કહે જ છે સુહૃદમ સર્વભૂતાના જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. બધા જ જીવોના હૃદયનો બધાના સૌથી સુહૃદ મિત્ર છે ભગવાન. સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. પણ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે ભક્તો છે એમના માટે સ્પેશિયલ પોઝિશન છે. એવું નથી કે બીજા જીવોના હૃદયમાં ભગવાન નથી વસતા, પણ ભગવાનના હૃદયમાં ભક્તો વસે છે. આ એક મોટી વાત છે, રાઈટ? વાઇસે વર્ષા પણ ટ્રુ થાય છે. અને ભગવાન અને તેમના ભક્તો વચ્ચેનો એ મધુર સંબંધ છે. પ્રભુપાદના શબ્દો એક એક બહુ જ પાવરફુલ છે. ભગવાન માટેના શુદ્ધ પ્રેમ અને ભક્તિને લીધે ભક્તો હંમેશા પોતાના હૃદયમાં તેમનું દર્શન કરે છે. એટલે હૃદયમાં ભગવાનનું દર્શન કરવા માટેની લાયકાત શું છે? શુદ્ધ પ્રેમ ભગવાન માટે અને ભક્તિ. ભગવાનને કંઈ કરવાનું કે ઈચ્છવાનું હોતું નથી. એટલે આપણે દાખલા તરીકે એવું કહીએ કે રોજ જે ભોગ લગાવીને ખાવું જોઈએ. કેમ? તો કે કૃષ્ણજી ભૂખ્યા રહેશે એટલા માટે. હા, અથવા તો પ્રભુપાદ એકવાર ક્યારેક કોઈ મજાકમાં પણ કહે છે કે ભગવાનને એમની જે રાણીઓ છે કે એમની સાથે લડવાનું થઈ ગયું છે. હા, દાખલા તરીકે લક્ષ્મીજી રૂઠી ગયા અને જતા રહ્યા છે એટલે ખાવાનું બનાવવાનું કોઈ નથી એટલા માટે એમને ધરાવવાનું છે ના, રાઈટ? એમને એ તો પોતે હંમેશા ભક્તોના કલ્યાણમાં લાગેલા રહે છે, પણ ભક્તો જે છે એ પોતાની જેને કહેવાય કે એક ફરજ કર્તવ્ય સમજીને એ હંમેશા આ બધી સેવાઓમાં લાગેલા રહે છે. એટલે ભક્તો હંમેશા ભગવાનની સેવામાં લાગેલા રહે છે અને ભગવાન છે ભક્તોના કલ્યાણમાં લાગેલા રહે છે. આપણે પણ જોઈએ છે નષ્ટ પ્રાયેશ્વ ભદ્રેશુ નિત્યમ ભાગવત સેવયા. એટલે ભક્તો શું કરે છે તો કે ભાગવતમનું સેવન કરે છે, નિત્ય કરે છે, એવરી ડે, રાઈટ? અને ભગવાન શું કરે છે તો કે નષ્ટ પ્રાયેશ્વ ભદ્રેશુ, બધું જ અભદ્ર દૂર કરી નાખે છે, અકલ્યાણ દૂર કરી નાખે છે. કોઈ ક્યારેક એવું કહી શકે કે ભાઈ મારા જીવનમાં તો તકલીફ બહુ આવે છે, હા, કેમ આવું બનતું હશે? તો ભગવાન ક્યારેક એમનું એક ઐશ્વર્ય આપવા માટે પણ એ કાર્ય કરતા હોય. કયું ઐશ્વર્ય આપવા માટે આવું બની શકે છે? ત્યાગ, ત્યાગ, વૈરાગ્ય, હે ને? અને એને રિયલાઇઝ થાય ને કે ભાઈ આઈ ડુ નોટ બિલોંગ ટુ ધીસ પ્લેસ. હું અહીંયા આગળ નો શાશ્વત રહેવાસી નથી. મેં એમ જ ખોટેથી માની લીધું છે કે હું આ શરીર છું અને શરીરની સાથે સંલગ્ન જે કંઈ પણ છે એ બધું મારું છે અને મારા ઇન્દ્રિય તૃપ્તિ માટે, મારા ભોગ માટે અથવા તો મારા આનંદ માટે આ બધું મને આપવામાં આવ્યું છે. એટલે કૃષ્ણ ક્યારેક હલાવી દે છે, એટલે પણ એ એના સારા માટે હોય છે. એટલે એને ત્યાગ અથવા વૈરાગ્યનું જે ઐશ્વર્ય છે એ આપવા માટે ક્યારેક ભગવાન એને એ રીતે એ તરફના અથવા એવી ટાઈપના અનુભવોમાંથી પસાર કરે છે. પણ ભક્તો સમજી જાય છે, એમને તો ખાસ એવા જ અનુભવ જોઈતા હોય છે. દાખલા તરીકે કુંતી મહારાણી. કુંતી માતાજી. હા, કુંતી મહારાણી, હરી બોલ. બધા જ કષ્ટો પાછા આપી દો. કેમ? તો શું કામ એમને બધા કષ્ટો પાછા જોઈએ છે? દુઃખમાં જ ભગવાન સાથે હતા અને સુખ આવ્યું ત્યારે ભગવાન જતા રહ્યા એટલા માટે. હા, દુઃખમાં કે તમે હંમેશા અમારી સાથે હતા અને તમે સાથે હો, તમારા દર્શન થતા હોય તો જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવાનું તો પાકું જ છે, હે ને? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી ધીસ ઇઝ અનધર એંગલ ઓફ લુકિંગ એટ ધ ડિફિકલ્ટીઝ ઓફ લાઈફ અથવા તો ઓર્સ ઓફ ધ લાઈફ. દરેકના જીવનમાં કોઈને કોઈ ઓર્સ અથવા તો ડિફિકલ્ટી અથવા તો ન ધાર્યું હોય, ન ઈચ્છ્યું હોય એવું બનતું જ હોય છે. ઘણી વાર તો રોજે રોજ કંઈક એવું બને કે જે આપણે ઈચ્છા રાખતા હોઈએ, ધારતા હોઈએ એનાથી અલગ બને છે, રાઈટ? તો જો આપણે ભાગવતમનો સ્ટડી કરતા રહીએ, એનું અધ્યયન કરતા રહીએ, તો આપણને ખબર પડે કે એની તરફ જોવાનો દ્રષ્ટિકોણ શું છે. એની તરફ જોવાનો દ્રષ્ટિકોણ એ નથી કે હું તો ભક્તિ કરું છું છતાંય કેમ આવું બને છે. એની તરફ જોવાનો દ્રષ્ટિકોણ એ છે કે આમાંથી હું પસાર થઈ રહ્યો છું તો આ મારા માટે ભગવાનને યાદ કરવાની પણ છે. આ ભગવાને બહુ સરસ વ્યવસ્થા કરી કે હું પ્રશ્ન કરી શકું છું ને હું એનાથી ડિટેચ થઈ શકું છું, હું એનાથી વિરક્ત થઈ શકું છું
અને ભગવાનને યાદ કરી શકું છું. અને જેવી રીતે ભગવાનને યાદ કરીએ તુરંત ભગવાન આપણા હૃદયમાં છે, એ ભગવાન તુરંત જ આપણને એમની અનુભૂતિ થાય છે અને આપણે ભગવાનના હૃદયમાં આવીએ છીએ. રાઈટ, ભગવાન કહે છે ને મારા ભક્તો મારા હૃદયમાં છે. તો આ આપણા ફાયદા માટે છે. એટલે જીવનમાં જે કોઈ પણ અનુભવોમાંથી પસાર થવું પડે, ભક્તો બહુ ક્લિયર હોય છે કે આ મારા ફાયદામાં છે. દાખલા તરીકે બીજો એક દાખલો, કુંતી મહારાણીનો દાખલો, પછી બીજો દાખલો આપો. બિલ્વમંગળ ઠાકોર પ્રભુજી. પ્રહલાદ મહારાજ, પ્રહલાદ મહારાજ. નારદ મુનિ, પરીક્ષિત મહારાજ, નારદ મુનિ કહી શકાય, કારણ કે નારદ મુનિની માતા મૃત્યુ પામ્યા, એકમાત્ર એમના કનેક્શન હતા. રાઈટ, અને મૃત્યુ પામ્યા તો શું કીધું કે કાંઈ નહીં, ચાલો ભગવાનની ઈચ્છા, હવે મારે ફૂલ્લી કૃષ્ણ કોન્શિયસ જીવવાનું છે. રાઈટ, ભલું થયું ભાગી જંજાળ, સુખે ભજી શ્રી સુખે ગોપાલ, ભજી હરિ ગોપાલ. નરસિંહ મહેતા, નરસિંહ મહેતા. રાઈટ, મીરાબાઈ. એ લોકો એ રીતે જોવે છે. પછી તમે કેમ ચિત્રકેતુ મહારાજનું નામ નહીં બોલ્યા? રાઈટ, ચિત્રકેતુ મહારાજને શ્રાપ મળે છે અને એકદમ રેડીલી એક્સેપ્ટ કરી લે છે કે ઇફ ધેટ ઇઝ ધ વિશ ઓફ માય લોર્ડ આઈ એમ રેડી. અમરીશ મહારાજ, હા, એ તો આવે જ છે નેક્સ્ટ. પણ એમને પછી વૃત્રાસુર બનવું પડે છે, બહુ મોટા રાક્ષસ બને છે. અને દાખલા તરીકે જો એમને શ્રાપ ના આપ્યો હોત, પાર્વતી માતાજીએ જો શ્રાપ ના આપ્યો હોત, તો કદાચ હજી બી એ વિદ્યાધર લોકના અધિપતિ તરીકે, જેને કહેવાય કે ભૌતિક જગતના ભોગવિલાસ ને આનંદ પ્રમોદમાં ડૂબેલા હોત ને. પણ એમને શ્રાપ મળ્યો, રાક્ષસ બન્યા, એટલે એક જ બર્થમાં એ પહોંચી ગયા ભગવાન પાસે. પ્રભુજી નંદકુંવર અને મણિગ્રીવ ઈ પણ. હા, હયગ્રીવ સોરી મણિગ્રીવ, હયગ્રીવ અને સેકન્ડ નામ શું છે? મણિચંદ. નલકુંવર. નલકુંવર અને મણિગ્રીવ. નલકુબેર અને મણિગ્રીવ, મણિગ્રીવ અને નલકુબેર. સો એમને પણ આમ તો જોવા જાવ તો નારદજીનો શ્રાપ ના મળ્યો હોત તો કેટલાય જન્મો સુધી, કારણ કે કુબેરના પુત્ર હતા, તો કેટલું બધું ભોગવિલાસ કર્યા કરત. આયુષ્ય પણ લાંબુ હોય, ઇન્દ્રિયો પણ પાવરફુલ હોય, પણ નારદજીનો શ્રાપ મળ્યો અને તુરંત એમને શરણાગતિ લીધી. અને ભલે કોઈ એમ કે ભાઈ આટલા બધા વર્ષ, 60,000 વર્ષ તો બહુ કહેવાય. અરે પણ કાંઈ નથી, શાશ્વત સમયની સરખામણીમાં આપણે 84 લાખ યોનિઓમાં ફરતા રહ્યા છીએ. કેટલા અબજો વર્ષો સુધી આપણે ફર્યા, કેટલી વાર આપણે મહાવિષ્ણુના શરીરમાં જતા રહ્યા, આપણને ખબર નથી. રાઈટ, સુસુપ્ત અવસ્થામાં અબજો વર્ષો સુધી આપણે રહ્યા. વી ડુ નોટ નો એની કમ્પેરમાં આટલું ફાસ્ટ. ઇવન ભરત મહારાજ તમે વિચારો, 3 જન્મની અંદર ભગવાન પાસે પહોંચી ગયા. આમ જોવા જાવ તો ફાસ્ટેસ્ટ પ્રોસેસ કહેવાય, વેરી ફાસ્ટ પ્રોસેસ. એટલે જ્યારે ઓડ્સ આવે છે લાઈફમાં, those odds are really Krishna's will. રાઈટ, કૃષ્ણના આપણને વધારે નજીક લઈ જવા માટે કરતા હોય છે. ભક્તોની એની જોવા તરફની દ્રષ્ટિ અલગ હોય છે અને ઇટ ડેફિનેટલી હેલ્પ્સ. એ રીતે જોવાથી અને આ બધા મહાન ભક્તોને યાદ કરવાથી એ આપણને ચોક્કસ ફાયદો થાય છે કે જીવનના પ્રસંગોને કેટલી પોઝિટિવલી લઈ શકીએ છીએ આપણે. અને જેને કહેવાય ને કે હાઉ બ્રેવલી વી કેન એમ્બ્રેસ ધોઝ સિચ્યુએશન્સ. એકદમ જેને કહેવાય ને કે સુરવીરતાપૂર્વક આપણે એને વધાવી લઈએ છીએ. સો આ બહુ મહત્વનું છે. નારદજી પછી કોઈ બીજું એક નામ લીધું હતું, બહુ સરસ, તમારામાંથી કોઈ બોલ્યું હતું. પણ ઘણા બધા પ્રસંગ છે જીવનમાં, ઘણી બધી તકલીફો આવીને અને પછી એને પણ એ સ્વીકારતા હોય છે કે આ મારું કર્મ હશે, અથવા તો મને સુડીનો ગાય 100થી ટળી રહ્યો છે. આ બહુ જ મહત્વનું છે. મૃગરાજા બી આવે ને? મૃગરાજા, ઓકે. એમને એવી રીતે એટલું પોઝિટિવલી એમને લીધું હતું, એ એમની વાર્તામાં આવે છે. અને એ કહે છે કે સારું થયું મેં એક કામ કર્યું હતું કે જે મેં ભગવાનના ભક્ત માટે મંદિર બનાવી આપ્યું હતું અને ભાગવતમ ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુટ કરવામાં હેલ્પ કરી હતી. તો સો ઇટ હેલ્પ્સ. સો વેરી ઇમ્પોર્ટન્ટ લાઈફમાં જ્યારે ઓડ્સ આવે છે ત્યારે આપણો એ ઓડ્સ જે છે, એ પ્રોબ્લેમ છે, એ તકલીફો જે છે, સમસ્યાઓ છે, શારીરિક તકલીફ હોય, સામાજિક તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, એને જોવાની દ્રષ્ટિ આપણી બદલાવી જોઈએ. જેમ જેમ આપણે શ્રીમદ ભાગવતમની સ્ટડીમાં ઊંડા ઉતરતા જઈએ, આપણે એને કેવી રીતે હેન્ડલ કરવાનું છે, આપણે એને એક જેને કહેવાય ને કે વિહંગાવલોકન થવું જોઈએ, બર્ડ આઈ વ્યૂ. સિંહાવલોકન એટલે નજીકથી જોવું. નજીકથી જોઈએ તો મોટું જ લાગે, પણ ઉપરથી જોઈએ તો એમ લાગે કે ઓહો બહુ જ નાનું છે અને બહુ ફાસ્ટ થઈ જવાનું છે. બહુ લાંબા સમય સુધી ચાલવાનું હતું, ભગવાને થોડામાં પતાવી દીધું. બહુ જ મોટી તકલીફ આવવાની હતી, ઓછામાં પૂરી થઈ ગઈ. તો આ રીતે ભક્તો જે છે એ ભગવાનને યાદ કરવા માટેના
નવા નવા સાધનો શોધી લે છે. પોતાના જીવનના બનતી ઘટનાઓ દ્વારા એ લોકોને એમ થાય છે કે જો આ ઘટનામાં આમ થયું ને, આમાં ચોક્કસ ભગવાનનો હાથ છે, એમ કરીને એ લોકો ભગવાનને વધારે યાદ કરે છે. અને ભગવાનને વધારે યાદ કરે છે, ભગવાન એમને વધારે યાદ કરે છે. અન્યોન્ય છે. તમે ભૌતિક જીવનમાં પણ ક્યારેક અનુભવ્યું હશે, તમારા કોઈ ખાસ મિત્ર હોય, અંગતના સ્નેહી હોય, સ્વજન હોય, સગા હોય, તમે એને યાદ કરતા હો અને સડનલી તમને એ મળવા આવે અથવા તો તમને ફોન આવે, એવું બને છે ને. એટલે ભગવાન જે છે દરેકના હૃદયમાં વસેલા છે અને સ્વાભાવિક જાણે કે એક ટાઈપની રેખી થતી હોય એવું લાગે. તો ભગવાન પોતે તો ચોક્કસ રેસિપ્રોકેટ કરે છે યાદ કરવાથી. એટલે અહીંયા આગળ લખ્યું છે પ્રભુપાદે, ભગવાન પોતાના ભક્તોને સન્માર્ગે દોરવા હંમેશા આતુર હોય છે. સામાન્ય જીવો માટે તેમના બધા કર્મો અને ફળ માટેના કુદરતી નિયમ છે જ. એટલે જે વ્યક્તિ ભક્તિ માર્ગમાં નથી અને જે શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન કરતા નથી, એને પોતાના કર્મના ફળોનો ટોપલો ભોગવવો પડે છે. કારણ કે દેટ ઇઝ ધ પ્રોસેસ. એ પણ પ્યોરિફિકેશનની પ્રોસેસ છે, એ પણ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. કર્મોના ફળ ભોગવો અને વધુને વધુ ઉન્નત બનો. પણ જે વ્યક્તિ જે છે કે જે ખરેખર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ રીતે ધ્યાનપૂર્વક જપ કરતી હોય છે, ભગવાનને ભોગ લગાવે છે અને એ જ પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે, ભગવદ્ ગીતા ભાગવતમનું રેગ્યુલર અધ્યયન કરે છે, રાઈટ. તો એવા લોકો માટે પ્રભુપાદ લખે છે કે કુદરતના કર્મો અને ફળ માટેના નિયમ જે છે એને ભગવાન અલગ રીતે લાગુ પાડે છે અને એને સન્માર્ગે એટલે ફાસ્ટ કેવી રીતે એની પાસે આવી જાય કે આ ઓલરેડી મને ભોગ લગાવે છે, આને જલ્દીથી મારી પાસે કેવી રીતે લાવવું, તો એની એ તૈયારી કરી દે છે. અને એટલે પ્રભુપાદ કહે છે ભક્તો ભગવાનની પ્રત્યક્ષ સંભાળ હેઠળ હોય છે. વાવ, કેટલું બધું એકદમ જેને કહેવાય કોન્સોલિંગ સ્ટેટમેન્ટ છે. પ્રત્યક્ષ જેને કહેવાય પર્સનલ કેર, ભગવાનની પર્સનલ કેરમાં હોય છે ભક્તો. અને ભગવાન પણ સ્વેચ્છાએ પોતાની જાતને માત્ર ભક્તોની સંભાળ હેઠળ મૂકે છે, રાઈટ. ભગવાન પોતે સરેન્ડર કરી દે છે કે ભક્ત જેમ સાચવે, ભક્ત જેમ રાખે એમ રહે છે. વ્યાસદેવના નેતૃત્વમાં ત્યાં આવેલા બધા જ ઋષિ મુનિઓ ભગવાનના ભક્તો હતા અને તેથી અગ્નિ સંસ્કાર થઈ ગયા પછી તેમણે સૌએ ત્યાં વ્યક્તિગત રીતે હાજર રહેલા ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે વેદ મંત્રોનું સ્તવન કર્યું. બધા જ વેદ મંત્રો ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે ગવાય છે. એટલે 15.15 વેદેસ્તુ સર્વેષુ અહમેવ વેદ્યમ, રાઈટ. બધા જ વેદોમાં જાણવા લાયક માત્ર શ્રી કૃષ્ણ છે. તમે બધા વેદો વાંચીને તૈયાર કરી નાખો, શ્લોકો આવડી જાય, પણ પૂછે ભગવાન કોણ છે તો પછી ઘણા બધા આડાવડા આન્સર આવે, તો ઇટ ઇઝ નોટ રાઈટ અન્ડરસ્ટેન્ડિંગ, રાઈટ. એ વેદા ગમે તેટલા વેદો, ઉપનિષદો, પુરાણો સમજે પણ એને ખબર ના હોય. અને અહીંયા બધા જ ઋષિ મુનિઓ શું કરે છે, જો અગ્નિ સંસ્કાર પૂરા થયા પછી મોકાનો ફાયદો ઉઠાવી લે છે. આ બહુ મહત્વનું છે કે ભગવાન છે ને તરત ચાલો સ્તુતિ કરી લઈએ. આ પણ એક લક્ષણ આપણે શીખવા જેવું છે. આપણે ફ્રી પડીએ, દિવસમાં કંઈક સમય મળ્યો અને આપણે ફ્રી પડીએ તો આપણે સમજો કે વોટ્સએપ જોવામાં કદાચ 10 મિનિટ જ જોવી છે, પણ 10 મિનિટ કરતા કલાક થઈ જાય, 2 કલાક થઈ જાય. અથવા તો ટીવીમાં જસ્ટ લેટેસ્ટ શું આવે છે, લેટ મી સી, એમ કરતા કલાક 2 કલાક નીકળી જાય, રાઈટ. ધેટ ઇઝ નોટ ધ રાઈટ ડિસિઝન. સાચો નિર્ણય શું છે, જેવો સમય મળ્યો તો કેન વી ડુ સમ ડિવોશનલ સર્વિસ, કોઈને કોઈ રીતે, રાઈટ. કોઈને કોઈ સેવામાં આપણી જાતને અગર આપણે પ્રવૃત્ત રાખીએ, જે હોય, કીર્તનમ, શ્રવણમ, સ્મરણમ, પાદ સેવનમ, નવધા ભક્તિના બધા જ પ્રકારો આપ્યા છે, કોઈ પણ એક કરી શકીએ. આજે શું ભગવદ્ ગીતામાં શીખ્યા હતા, ભાગવતમમાં શું શીખ્યા હતા, અરે મારે એક શ્લોક ગાવાનું શીખવાનું છે, અરે મારે એક શ્લોક યાદ રાખવો છે, અરે મારે એનું ક્વિઝ કે અસાઇનમેન્ટ એટેન્ડ કરવું છે, અરે મારે આજે ટાઈમસર રેસ્ટ લઈ લેવો છે જેથી કરીને હું કાલે સવારે મંગળા આરતી કરી શકું, હું જપ કરી શકું. તો આ રીતનું જ્યારે આપણે આપણું પ્લાનિંગ હોય છે કે સરસ મજાનો મારે ભગવાનને ભોગ લગાવવો છે, તો આ રીતે જ્યારે કોઈને કોઈ રીતે આપણા મનને આપણે એ સાથે કનેક્ટ કરીએ તો આપણી જે આધ્યાત્મિક ઉન્નતિ જે છે કૃષ્ણા નોટ કરે છે. દાખલા તરીકે તમે ઓફિસમાં હો પણ તમને એમ હોય કે મારે ઓફિસથી ઘરે જઈને મારે ક્લાસ કરવાનો છે, તમારા માઇન્ડમાં એ ચાલતું હોય કે આટલા વાગ્યાનો ક્લાસ છે, મારે આટલા વાગે જોઈન થઈ જવું છે,
મારે નોટ બનાવી છે, ક્લાસમાં બહુ વ્યવસ્થિત રીતે ધ્યાનથી સ્ટડી કરવો છે, તો એ સમય પણ જે તમે ઓફિસમાં હો છો અથવા તો બિઝનેસમાં હો છો અથવા તો ઘરનું કામ કરતા હો છો, એ સમય પણ તમારો સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય છે. કારણ કે કૃષ્ણ નોટ કરે છે કે ઓ એના માઇન્ડમાં આ ચાલી રહ્યું છે, રાઈટ, બેક ઓફ ધ માઇન્ડ. કૃષ્ણ નોઝ ઇન્ટેન્શન્સ એટલે આપણી જે ઈચ્છાઓ શું છે, રાઈટ, આપણે કરીએ છીએ શું, એના કરતાં આપણા ઇન્ટેન્શન્સ શું છે એનું એમને વધારે કાળજી હોય છે. તો આપણા ઇન્ટેન્શન્સ આર મોર ઇમ્પોર્ટન્ટ. ઘણીવાર ભક્તો જે છે સ્ટ્રેસફુલ અથવા એન્ઝાયટીમાં હોય, અરે આજે જપ પૂરા થશે કે નહીં થાય ટાઈમસર, આજે આ સો એન્ડ સો સેવા કરવાની છે, અથવા તો આજે આ શ્લોક કરવાનો છે, કેવી રીતે થશે, કેમ થશે, રાઈટ. તો એ જે છે એ ધીઝ આર ગુડ એન્ઝાયટી. હા, અરે મારાથી આ જરા લેટ થઈ ગયું છે, અરે આજે તુલસી આરતી બાકી છે, અરે આજે ગુરુ પૂજા હજી કરવાની છે, રાઈટ. એ ટાઈપની જ્યારે એન્ઝાયટીઝ હોય છે ત્યારે કૃષ્ણ રેસિપ્રોકેટ્સ. ભલે એન્ઝાયટી છે પણ એન્ઝાયટીનો પ્રકાર બદલાઈ ગયો છે, રાઈટ. તમારી એન્ઝાયટી પૈસા કમાવા માટેની નથી, તમારી એન્ઝાયટી સેન્સ ગ્રેટિફિકેશન માટેની નથી, તમારી એન્ઝાયટી કીર્તિ વધારવા માટેની નથી, રાઈટ. તમારી એન્ઝાયટી જો સ્પિરિચ્યુઅલ એન્ડેવર્સ માટે, આધ્યાત્મિક કામ કરવા માટે છે, તો કૃષ્ણ એક્સેપ્ટ. કારણ કે બધા વેદોમાં જાણવા લાયક શ્રી કૃષ્ણ છે, અને જ્યારે તમે એમને પ્રસન્ન કરવા માટે કાંઈ પણ કરવાનો પ્રયત્ન કરો છો, તો અહીંયા કીધું એમ ભગવાન એમને બહુ જ હૃદયપૂર્વક સ્વીકારે છે. બધા વેદો, ઉપનિષદો, વેદાંત વગેરે માત્ર તેમની જ શોધમાં છે, અને બધા મંત્રોમાં માત્ર તેમનો જ મહિમા કરવામાં આવે છે. તેથી ઋષિઓએ આ હેતુ માટે ઉચિત એવા કર્મો કર્યા, અને પછી તેઓ આનંદપૂર્વક પોતપોતાના આશ્રમે જવા ઉપડ્યા. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. યુ હેવ ટુ બી પીસફુલ એન્ડ હેપી ઇન કૃષ્ણ કોન્શિયસનેસ, રાઈટ. કારણ કે જેને કહેવાય કે અનહેપી રહીને કૃષ્ણ કોન્શિયસનેસમાં કંઈ મતલબ નથી. વી હેવ ટુ બી ઓલવેઝ હેપી, ચીયરફુલ. તમને જે જોવે, તમારા ઘરના સભ્યો, તમારા કુટુંબીજનો, તમારા નેબર્સ, તમારા સાથે કામ કરવાવાળા, બધા જ જે છે એમને પ્રેરણા મળવી જોઈએ કે હાઉ જોયફુલ હી ઇઝ ઓર સી ઇઝ, રાઈટ. એને કેટલો આનંદ આવે છે, રાઈટ. તો એ જોઈને બીજાને પ્રેરણા મળે. એટલે વી હેવ ટુ બી ઓલવેઝ ચીયરફુલ, રાઈટ. પ્રભુપાદ કહે છે, ચેન્ટ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એન્ડ ખાલી જગ્યા બી હેપી. સો વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાનને છોડીને જાય છે, પણ ત્યાં આગળ એમને પોતાના, જેને કહેવાય કે પોતાની જગ્યાએ જઈને પણ એમને એ જ કાર્ય કરવાનું છે. એટલે આનંદપૂર્વક પોતપોતાના આશ્રમે જવાનું પડ્યા. બીજી એક વાત છે કે ભગવાનના મહાન ભક્તનું જે ગમન છે, મહાપ્રયાણ, એ જોવા માટે ભાગ્યશાળી બન્યા, એનો પણ એમને આનંદ છે. જુઓ, આ બધું આને એપ્રિશિએટ કરવાની એક દ્રષ્ટિ આપણે વિકસાવી જોઈએ કે મને ક્યાં ક્યાં સેવા કરવાનો કે દર્શન કરવાનો મને લાભ મળ્યો છે. એ એક દ્રષ્ટિ આપણે હોવી જોઈએ. આપણે પહેલા પણ વાત થઈ હતી, વી શુડ હેવ અ સ્પિરિચ્યુઅલ ડાયરી. જેવી રીતે આપણે પૈસા આવતા જતાનો હિસાબ રાખીએ છીએ, રાઈટ. શું આવક થઈ છે અને શું જાવક થઈ છે, અને બધા કંઈક ને કંઈક રીતે હિસાબ રાખતા હોય, માઇન્ડમાં રાખતા હોય, મોબાઈલમાં રાખતા હોય, બેંક સ્ટેટમેન્ટ્સમાં આવતું હોય, વોટ્સએવર, રાઈટ. તો એવી રીતે આપણા આધ્યાત્મિક કાર્યો અથવા એમાં પણ આપણને જે રીતે આવા બધા લાભ મળતા હોય છે એની પણ ડાયરી રાખવી જોઈએ. કારણ કે જ્યારે ફરીને આપણે વાંચીએ, એના વિશે વિચારીએ, તો આપણને યાદ આવે કે ઓહો, મારી ઉપર કેટલી બધી કૃપા થયેલી છે. જેવી રીતે કુંતી મહારાણી યાદ કરતા હતા. અહીંયા આગળ આ ઋષિ મુનિઓ કે જે કોઈ પણ ભગવાનના અવતાર છે અને બધા મહાન ભક્તો છે, એ જ્યારે પોતપોતાના જગ્યાએ સ્થાને પાછા ફરે, તો એ યાદ કરે કે આહા, કે અમે ગયા હતા, ભીષ્મ પિતામહ કેવો સરસ ઉપદેશ આપ્યો હતો. ભલે આ બધાને નોલેજ નથી એવું નથી, અહીંયા આગળ જે આવે છે એ મહાન જનો છે. પર્વત મુનિ, અસિત મુનિ, નારદ મુનિ, મહર્ષિ વેદવ્યાસ પોતે, બધા જ જ્ઞાનના ભંડાર, પરશુરામજી, પાંડવો, બધા જ નોલેજેબલ છે, રાઈટ. એમની પાસે કંઈક જ્ઞાન નથી એવું થોડું છે. એવું કહી શકાય કે એવું જ્ઞાન કંઈક જે ભીષ્મ પિતામહે આપ્યું એમની પાસે નહોતું. They were all knowledgeable, અને નોટ ઓનલી knowledgeable, realized soul. એમને પોતાને જ્ઞાન આત્મસાત હતું. પણ by the lips of the devotee of Lord, ભગવાનના ભક્તના મુખેથી જ્યારે સાંભળવા મળે છે ત્યારે એમાં એનો પ્રેમ ભરે છે. આપણે શ્રીમદ ભાગવતમમાં શરૂઆતનો શ્લોક આવે છે ને કે નિગમ કલ્પતરો ગલિત ફલમ શુક મુખાદી. શુક એટલે જેવી રીતે એક પોપટ હોય છે, એ ચાંચ મારેલું એનું જામફળ કે ફળ હોય એ બહુ મીઠું હોય છે, જનરલી એવું કે ને. તો
તો એવી રીતે જયારે ભક્તોના લિપ્સ, સુખદેવ ગોસ્વામીના મુખેથી નીકળેલું ભાગવતમ જે છે એને સાંભળવા ખુદ જે ભાગવતમ લખ્યું એવા મહર્ષિ વેદવ્યાસ પણ આવે છે, હે ને. સો એનું કારણ છે, કારણ કે સુખદેવ ગોસ્વામીનો પ્રેમ એમાં, ભક્તિ એમાં ભળે છે. એવી જ રીતે ભીષ્મ પિતામહ જે કાંઈ પણ બોલ્યા છે એ ભીષ્મ પિતામહ પોતાના હૃદયમાં જે કૃષ્ણ પ્રેમ રહેલો છે એને ઉમેરીને બોલે છે, એટલે એ સાંભળવાથી એમને ખૂબ તૃપ્તિ થાય છે. જે આવેલા બધા જ મહાત્માઓ છે એમને ખૂબ તૃપ્તિ થાય છે. એમની સ્પિરિચ્યુઅલ ડાયરીમાં પોઈન્ટ આવી ગયો કે ભીષ્મ પિતામહના મહાપ્રયાણ વખતે હાજર રહેવાનો મોકો મળ્યો. પછી એમને જે સરસ ઉપદેશ આપ્યો એ ઉપદેશ સાંભળવાથી કાનમાં જાણે અમૃત પડ્યું હોય એવું લાગ્યું, રાઈટ. અને ત્રીજું કે એમને જે પ્રાર્થનાઓ કરી, એક તો ઉપદેશ આપ્યો, અલગ અલગ ધર્મ સમજાવ્યા હતા. કયા કયા ધર્મ સમજાવ્યા હતા ભીષ્મ પિતામહે? રાજધર્મ, રાજધર્મ, સ્ત્રી ધર્મ, કર્તવ્ય ધર્મ, વર્ણાશ્રમ ધર્મ, વર્ણાશ્રમ ધર્મ, રાઈટ. સો કર્તવ્ય ધર્મ, કર્તવ્ય તો ધર્મ છે જ. તો એ બધા ધર્મો એમને સમજાવ્યા. હવે આ ધર્મની આ બધાને જ્ઞાન નહોતું એવું નહોતું, પણ ભીષ્મ પિતામહના મુખેથી સાંભળ્યું. અને પછી સ્તુતિ, એમને અદ્ભુત સ્તુતિ કરી. અને એ પણ જાણવા મળ્યું કે ભગવાનની કોઈ એક લીલામાં ભક્તનું પોતાનું હૃદય હોય છે. જેવી રીતે પાર્થસારથી લીલા ભીષ્મ પિતામહે આત્મસાત કરી, એવી રીતે તો એ પણ એમને યાદ હોય કે જ્યારે પણ ભીષ્મ પિતામહ યાદ આવે તો પાર્થસારથી લીલા યાદ આવે, રાઈટ. અને ભગવાન યાદ આવે. આહા, મૃત્યુ કેવું અદ્ભુત! એમને તો ભગવાન જે હાથમાં ચક્રનું, રથનું ચક્ર લઈને ધસી પડ્યા એ અમને યાદ હતું. ને એમાં વારે વારે મમ રતિ મસ્તુ, વારે વારે એમને પ્રાર્થના કરીને એમને પછી દેહ છોડ્યો. તો ચોક્કસ એ લીલામાં એ પ્રવિષ્ટ થયા હશે એમ વિચારવા મળે એમને. એટલે સ્તુતિ સાંભળી વત્તા એમની જે ગતિ થઈ છે એમને નજરો નજર નિહાળી કે ભક્તને ભગવાને શું ગતિ આપી છે. બીજું એ પણ વિચાર કરે કે ભગવાન કેટલા દયાળુ છે કે ભીષ્મ પિતામહ આમ તો જોવા જાવ તો સામી સેનાના સેનાપતિ હતા અને ભગવાનની ઉપર તીર ચલાવી રહ્યા હતા. ભગવાનના ભક્તો પાંડવો જે એમના રક્ષણ હેઠળ છે એમને મારવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એમને હરાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એટલે બાહ્ય લૌકિક દ્રષ્ટિએ જુઓ તો વિરોધી પાર્ટી છે, ઓપોઝિટ પાર્ટી, કમ્પ્લીટલી ઇન ઓપોઝિટ, રાઈટ. પણ ભગવાન જે છે એ સમજે છે, હૃદયના ભાવ સમજે છે. એ નથી જોતા કે બાહ્ય દ્રષ્ટિએ શું દેખાય છે. ભાવ સમજીને એમનું મૃત્યુ સુધારવા માટે ટાઈમ એકદમ ઓપોર્ચ્યુન ટાઈમ પર આવી ગયા છે. એમના પુત્રોને તૈયાર કરીને આવી ગયા છે. ગઈકાલે આપણે એ પણ વાંચ્યું હતું કે ભીષ્મ પિતામહ ની એક ઈચ્છા હતી કે એમના જે પૌત્રો જે છે, જે ખરેખર લાયક છે ગાદીને, એ લોકો ગાદી ઉપર બેસે. અને એકચ્યુઅલી એમનો દેહ ટકાવી રાખવાનો એક આ પણ ઈરાદો હતો કે જ્યાં સુધી પાંડવો સત્તા ઉપર ના બેસે ત્યાં સુધી એ દેહ છોડે તો યોગ્ય હાથમાં એક તો શાસન નથી, અને બીજું કે ભગવાનના ભક્તો જે છે એ કષ્ટમાં છે. તો એ બંને વસ્તુ એ જોવા માંગતા હતા. એટલે જ્યારે પાંડવોને ભગવાન કહે છે કે ચાલો ભીષ્મ પિતામહને મળવા, અને એની પાછળ આખી એમને સ્થિતિ પણ એવી ઉત્પન્ન કરી કે યુધિષ્ઠિર કોઈનું સાંભળતા જ નતા. ખુદ ભગવાન પોતે નિષ્ફળ થઈ ગયા. ભગવાન પોતે સમજાવે છે, ના ના, તમે જે કર્યું ખોટું નથી, ને તમે તો ધર્મની બાજુમાં હતા અને આ લોકો તો અધર્મી હતા, એમનો નાશ નક્કી છે. ના, એ જ ભગવદ્ ગીતા જે અર્જુનને સંભળાવી હતી એ જ સેમ નોલેજ ભગવાને આપ્યું હશે યુધિષ્ઠિરને, પણ યુધિષ્ઠિર મહારાજને અંદર ઉતરતું નથી. ભગવાનની એ લીલા વખતે એમનું શું નામ હતું? કૃષ્ણેના અદ્ભુત કર્મેણા. અદ્ભુત કર્મણા. અને બહારથી ભગવાન પ્રયત્ન કરે છે પણ અંદરથી સમજવા નથી દેતા, રાઈટ. એટલે એ કેમ એવું કરે છે કે જેથી આ ભીષ્મ પિતામહના મહાપ્રયાણનો પ્રસંગ જે છે એ એકદમ ઉજાગર થઈ જાય, મહિમાવંત થઈ જાય, ગ્લોરીફાય થઈ જાય. ભગવાન એના માટે બધા જ પ્રયત્ન કરે છે. બહારથી કે કેટલી બધી શબ્દોનો ઉપયોગ કર્યો હશે, કેટલા બધા જ્ઞાનનો ઉપયોગ કર્યો હશે. ભીષ્મ પિતામહના દરવાજા બંધ રાખી દીધા છે, અંદરથી શટર બંધ, એટલે એક જ્ઞાન અંદર જાય જ નહીં યુધિષ્ઠિર મહારાજના. અને પછી ઇવન મહર્ષિ વેદવ્યાસને બોલાવે છે, વેદવ્યાસ આવે છે તો પણ નથી ઉતરતું. એટલે આખો સીન બનાવી દીધો કે ત્યાં આગળ જવું પડે. અદ્ભુત કર્મના એ પણ ઋષિ મુનિઓને આ બધા જે આવ્યા હતા એ યાદ કરી શકે કે ભગવાને કેટલું ડ્રામેટિકલી આ બધું સેટ કર્યું. એકદમ કૌતુક ના લાગે
કે ભગવાનથી ના સમજે, વેદવ્યાસથી ના સમજે અને પછી ભીષ્મ પિતામહથી સમજી જાય યુધિષ્ઠિર મહારાજ. આગળ પણ આપણે વાત થઈ હતી, એવા કયા ઉદાહરણ છે ભગવાન સમજવા નથી દેતા? દુર્યોધનને જયારે શાંતિની પ્રસ્તાવના લઈને જાય છે, ભગવાન બહારથી બધો જ પ્રયત્ન કરે છે. દુર્યોધન બહુ જ મહાવિનાશ થશે, ખબર નહીં કોણ જીતશે, તારા ભાઈઓ જ છે, કોઈ બીજા થોડી ના છે, અરે 5 ગામ તો આપી દે, ક્ષત્રિયો છે, કઈ ભિક્ષા માંગીને થોડા જીવશે, 5 ગામ આપી દે, તું સુખેથી જીવી લેશે, હું વચન આપું છું તને. દુર્યોધન કહે છે કે મને ખબર છે ધર્મ શું છે, પણ એમાં મારી પ્રવૃત્તિ નથી થતી, અને મને ખબર છે અધર્મ શું છે, પણ એમાંથી મારી નિવૃત્તિ નથી થતી. કન્ફેસ કરે છે દુર્યોધન. જાનામિ ધર્મમ નમે વૃત્તિ તસ્ય નચમે પ્રવૃત્તિ અને નચમે નિવૃત્તિ. નચમે નિવૃત્તિ. જાનામિ અધર્મમ નચમે નિવૃત્તિ. પ્રવૃત્તિ પછી નિવૃત્તિ. જાનામિ અધર્મમ નચમે નિવૃત્તિ. અધર્મમાંથી મારી નિવૃત્તિ નથી થતી, ભગવાન કહે છે. રાઈટ? સોરી, દુર્યોધન કહે છે ભગવાનને, બીકોઝ ભગવાન એને સમજવા જ દેવા નથી માંગતા, એગ્રી જ નથી થવા દેવા માંગતા. રાઈટ? એટલે બધા જ ઋષિ મુનિઓ જે પાછા જાય છે એ આ બધું વિચાર કરતા જાય છે. એકચ્યુઅલી આ ટાઈપનો વિચાર કરવો એ પણ આપણી ચેતનાને ઉર્ધ્વીકરણ કરે છે, આપણી કોન્શિયસનેસ અપલિફ્ટ થાય છે. એઝ વી થિંક, ઓ કેટલું અદ્ભુત કામ છે, બહારથી આ બધું ટ્રાય કરે છે, અંદરથી સમજવા નથી દેતા. અને આખો સીન શેના માટે બનાવ્યો? તો કે બનાવ્યો ભીષ્મ પિતામહના મહાપ્રયાણ માટે. યુધિષ્ઠિરને કીધું એવા તૈયાર થાઓ કે આજ સુધી તમે ક્યારેય તૈયાર ના થયા હો, એવો મુકુટ પહેરો કે જે આખા વિશ્વના ચક્રવર્તી સમ્રાટને શોભે એવો મુકુટ પહેરો, એવા કુંડળ પહેરો, એવા જેને કહેવાય પિતાંબર અને એવા વસ્ત્ર પહેરો. અદ્ભુત 5 પાંડવોને એવા તૈયાર કર્યા છે કે ભીષ્મ પિતામહને જોઈને જ હૃદયને ટાઢક વળી જાય. જો ભક્તના ભૌતિક સુખની પણ ભગવાન કાળજી રાખે છે, ન કેવળ આધ્યાત્મિક સુખની. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અર્જુનને ભગવદ્ ગીતામાં કહે છે ને, અર્જુનના 5 પ્રશ્નો જે હતા નહીં લડવાના, એમાંનો એક પ્રશ્ન ભૌતિક હતો. કયો ભૌતિક હતો? કોઈ આનંદ નથી. કોઈ આનંદ નથી. એકદમ ભૌતિક લેવલની વાત હતી. એમાં ભગવાન પાસે જોઈને ભગવાન કે એમ કરવાનું હોય. રાઈટ? કે એમાં પછી બહુ મને ગમે ના ગમે, મને આનંદ છે નહીં, મજા છે નહીં, એ પ્રશ્ન ના હોય. પણ અર્જુનને એકદમ ભૌતિક લેવલનો પણ એક પ્રશ્ન કર્યો અને ભગવાન ભૌતિક લેવલનો પણ જવાબ આપે છે. શું જવાબ આપે છે લલિત કુમાર પ્રભુ? તું હારી જઈશ તો સ્વર્ગ મળશે, જીતી જાય તો પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. હરી બોલ. તું મૃત્યુ પામીશ તો તને સ્વર્ગ મળશે, કારણ કે આ ધર્મ ક્ષેત્ર છે, તું ધર્મની લડાઈ લડી રહ્યો છે, તો તને સ્વર્ગ મળી જશે. અને તું જીતી જઈશ તો પૃથ્વીનું સામ્રાજ્ય છે તારી પાસે. સો ત્યાં આગળ પણ ભગવાન ભક્તની ભૌતિક ઈચ્છાઓની કાળજી રાખે છે. રાઈટ? એવું નથી કે માત્ર આધ્યાત્મિક ઈચ્છાઓ. આપણે પેલું જોઈએ છે 4 પ્રકારના લોકો ભગવાન પાસે જાય છે: આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. 4ની ઈચ્છાઓ ભગવાન પૂર્ણ કરે છે. રાઈટ? જેની જે જોઈએ, ધ્રુવ મહારાજને જોઈતું હતું તેને પૂરું કર્યું ને, એમ પછી એ કહેતા મારે હવે નથી જોઈતું સામ્રાજ્ય. ના, તું જેના માટે આવ્યો તો એ તો મારે તને આપવું જ છે. રાઈટ? સો ભીષ્મ પિતામહની ભૌતિક ઈચ્છા હતી એ પણ પૂરી કરે છે. આ બધા ઋષિ મુનિઓ આનંદથી પોતપોતાના જગ્યાએ જાય છે, આ બધું યાદ કરીને પોતાનું બાકીનું જીવન છે વિતાવવા માટે. રાઈટ? આપણે જયારે આ ભાગવતમ સમજીએ, આ બધી ઘટનાઓને વારે સેમ ઇન્સિડન્સીસ છે. રાઈટ? કેમ એકની એક ઘટના વારે આપણે યાદ કરીએ છીએ? because it purifies, it uplifts our consciousness. Right? Again and again the sweet dealings of Krishna with his devotees. ભગવાનના પોતાના ભક્તો સાથેની જે લેવડ દેવડ છે એટલી બધી મધુર છે, એને વારે આનંદ કરવાથી આપણને જે ભાવરોગ છે એનું નિવારણ થતું જાય છે. આપણું જેને કહેવાય કે વિરક્તિનું જે ઐશ્વર્ય છે એ વધતું જાય છે, અને વી ગેટ મોર એન્ડ મોર અટેચ્ડ. વી શુડ રિમેમ્બર. નવરા પડી અને બીજું ઘણું બધું યાદ આવતું હોય ને, અને મોટે ભાગે તો જો દાખલા તરીકે ઘણી બધી મૂવીઝ જોવાની આદત હોય કે ઘણા બધા વાતોચીતો કરવાની આદત હોય, તો મોટે ભાગે જે વાતો કરી હોય એ જ યાદ આવે. ઘણા લોકો તો રાત્રે સુઈ જાય તો આખો દિવસની બધું યાદ આવ્યા કરે. રાઈટ? તો એ દિવસને તમે શેનાથી ભરી દો છો? તમારા ફ્રી ટાઈમને એના ઉપર છે. ઇફ યુ રિમેમ્બર, આવા બધા ભાગવતમની ઘટનાઓથી આપણે ભરી દેશું આપણા કાનને, તો આપણને એ જ યાદ આવશે. આ ઋષિ મુનિઓ આનંદથી પોતાના ઘરે ગયા, કારણ કે એક મોટું સંભાળનું લઈને ગયા છે. એની સાથે બધું જ યાદ કરી શકે કે આહા,
કેવું સરસ અદભુત કર્મણા કે યુધિષ્ઠિર બીજા કોઈથી ના માન્યા અને ભીષ્મ પિતામાંથી માન્યા. કેટલું અદભુત કહેવાય કે યુધિષ્ઠિરને બહુ સજેલા સમ્રાટ ચક્રવર્તી તરીકે જોવાતા એ પણ કૃષ્ણએ પૂરું કર્યું. એમને પાર્થ સારથી લીલામાં ખૂબ ઈચ્છા હતી તો એમાં પ્રવેશ કરાવ્યો છે. ભગવાનની સામે એમને બોધ આપ્યો કે જે બધા જ રાજાઓને અને બધા જ સામાન્યજનોને પણ કામ લાગે છે. એમની જે ઈચ્છા હતી કે ઉત્તરાયણમાં સૂર્ય જાય ત્યારે એમને શરીર તેજવું છે, એ ઈચ્છા એમને પૂરી કરી છે. અને ભગવાન એમના ઓર્ડરનું પાલન કરે છે. અદ્ભુત. જ્યાં સુધી હું દેહ ના તેજું ત્યાં સુધી તમે મારી નજર સામે રહો. રાઈટ. ઇટ વોઝ કાઇન્ડ ઓફ ઓર્ડર. અને કૃષ્ણ વેરી હમ્બલી એક્સેપ્ટ ધ ઓર્ડર. અહીંયા આગળ પ્રભુપાદ કહે છે ને કે ભગવાન જે છે એ હંમેશા ભક્તોના તાબામાં રહે છે. એટલે એ જે કહે કરવા માંગે છે. એટલે ભીષ્મ પિતામહ કહે છે ઉભા રહો અહીંયા આગળ, તો ઉભા છે એકદમ. સ્મિત કરતા કરતા, મધુર સ્મિત કરતા કરતા, એમનો હાથમાં લઈને. કૃષ્ણ ફુલફિલ્સ એવરી મટીરિયલ એન્ડ સ્પિરિચ્યુઅલ ડિઝાયર ઓફ અ ડિવોટી. એ જોવે છે કે જલ્દી આની ઈચ્છાઓનું જે પેલું પાત્ર હોય ને જલ્દી ભરાઈ જાય તો જલ્દી મારી જોડે આવે. હે ને? એટલે એવી કંઈક વ્યવસ્થા કરે કે ફટાફટ જે છે નોર્મલ જીવ છે 84 લાખ યોનિમાંથી ફરીને આવે અને ભક્ત જે છે ફટાફટ આવે. રાઈટ. અને ભક્ત કેવી રીતે બનાય? તો આવી રીતે ભીષ્મ પિતામહ જેવા ભક્તોના જીવનના ચરિત્ર વાંચીને, એને સાંભળીને, એની વિશે ચર્ચા કરીને, ખાલી પોતાના પાસે નહીં રાખવાનું, બીજાની સાથે ચર્ચા પણ કરવાની. અને ખાસ કરીને જો તમારા ઘરમાં તમારી સાથે કોઈ એવી વ્યક્તિ હોય કે જેની સાથે તમે આવી વાત કરી શકો તો ગ્રેટ. અને લોકોને એવા મળી પણ જાય છે. રાઈટ. ઘણા બધા અહીંયા આગળ એવા ડિવોટીસ જે છે કે એકબીજા સાથે કામ કરતા હોય અને પછી કનેક્ટ થઈને સાથે આવેલા હોય છે. રાઈટ. અને કામ કરતા હોય ને પછી એક વખત એને કે ભાઈ આવો, પછી તો પેલો ટેસ્ટ લાગી જાય, આવ્યા કરે, અને પછી જયારે મળે ત્યારે એની ચર્ચા કર્યા કરે. રાઈટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભક્તો મળે તો કેવી વાત હોય, ભાઈ આજે જપ થઈ ગયા તમારા? કેવા જપ થયા? ક્લાસ એટેન્ડ કર્યો? તમે એસાઇનમેન્ટ લખી નાખ્યું? તમે પેલો શ્લોક તમને ગાતા આવડે છે? તમને આ શ્લોક યાદ છે? રાઈટ. That's how one or other we just try to remember Krishna, right? And we can spiritualize our life and go back to Godhead. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namah. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भागवतम की जय. देव की जय. हरे कृष्णा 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 हरे हरे, राम हरे राम, राम हरे हरे. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण प्रभु जी.